વલસાડમાં વરસ્યો ધોધમાર વરસાદ, 4 કલાકમાં જ 5 ઇંચ વરસાદ, વલસાડ નજીકના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. રાજ્યમાં આગામી 4 દિવસ રહેશે સામાન્ય વરસાદ, ઓગસ્ટ મહિનાના પહેલા સપ્તાહમાં સર્જાશે વરસાદી સિસ્ટમ. અમદાવાદમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત, એસપી રિંગ રોડથી ડ્રામોલ જવાના માર્ગ ઉપર ભૂવો, મસમોટો ભૂવો છતાં નથી કરાયો કોર્ડન. બિહાર અને પશ્ચિમ બંગાળમાં પૂરથી સર્જાયા તારાજીના દ્રશ્યો, બિહારના 11 જિલ્લામાં પૂરના કારણે સ્થિતિ ખરાબ, પશ્ચિમ બંગાળનું સિલિગુડી પાણીમાં ગરકાવ થતા લોકોના હાલ બેહાલ. દેશમાં સતત કસાતો કોરોના સકંજો, કુલ સંક્રમિત આંક 14.82 લાખને પાર, 33,000થી વધુ મોત, ગુજરાતમાં 57,000થી નજીક પહોંચ્યો કોરોનાનો આંક. સુરતમાં વધતા સંકટને ધ્યાને રાખીને નિર્ણય, 100 રેપિડ ટેસ્ટ કેન્દ્રો શરૂ થશે, લોકો 700 રૂપિયામાં કરાવી શકશે કોરોના ટેસ્ટ. હવે સમગ્ર રાજ્યમાં માસ્ક ન પહેરવા ઉપર એક સમાન દંડ, માસ્ક અને જાહેરમાં થૂંકનાર પાસેથી વસૂલાશે 500 રૂપિયા દંડ, 1 ઓગસ્ટથી રાજ્યભરમાં લાગુ થશે નિયમ. રાજકોટ જિલ્લા સહકારી બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનની થશે વરણી, ચેરમેન પદે જયેશ વાદળિયા નિશ્ચિત, આવતીકાલે થશે વરણી. સ્વતંત્રતા દિવસના કોઈ પણ કાર્યક્રમમાં નહીં વપરાય પ્લાસ્ટિક તિરંગો ઝંડો, માત્ર કાગળના જ ધ્વજનો થશે ઉપયોગ, કેન્દ્રીય ગૃહ વિભાગે કર્યો આદેશ.